नमस्कार मित्रों, स्वागत छे आप सर्वनु તમારી પોતાની YouTube ચેનલમાં। આજે આપણે ધોરણ 9 ના હિન્દી વિષયના ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 18 નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડિયોમાં જોશું। આપણે આ ચેનલમાં ધોરણ 9 ના ગાલા સ્વાધ્યાય પોથીના બધા જ પાઠના સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે। તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 9 ના હિન્દી વિષયના ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 18 નું સોલ્યુશન। जो विद्यार्थी मित्रों धोरण 9 ना हिंदी विषय ना गाला स्वाध्याय पोथी ना पाठ नंबर 18 नो वीडियो तमे तमारा मित्रों दोस्तों ने जरूर थी शेर करजो। जो ये आपणे तेनो सॉल्यूशन। विभाग एक गद्य आधारित। प्रश्न नंबर एक, सही विकल्प चुनकर रिक्त स्थानों की पूर्ति कीजिए। नंबर एक, महंत अंधेरी नगरी में खाली जगह रहना नहीं चाहते। तो जवाब आवशे क्षण भर। नंबर बे, मंत्री और नौकर लोग खाली जगह बैठे हैं। तो जवाब आवशे यथास्थान। नंबर त्रण, कोतवाल तूने खाली जगह धूमधाम से क्यों निकाली। जवाब आवशे सवारी। नंबर चार, मुझे अपने खाली जगह को अंतिम उपदेश देने दो। जवाब आवशे तेमां शिष्य। नंबर पांच, शुभ घड़ी में जो मरा सीधा खाली जगह जाएगा स्वर्ग। प्रश्न नंबर बे, सही वाक्यांश चुनकर निम्नलिखित विधान पूर्ण कीजिए। नंबर एक, महंत ने गोवर्धन दास से कहा था कि कभी संकट पड़े तो वह उन्हें याद करे। नंबर बे, कारीगर ने दीवार गिरने का आरोप जवाब से चुने वाले पर लगाया। नंबर त्रण, गुरु ने सिपाहियों से कहा मुझे अपने शिष्य को अंतिम उपदेश देने दो। त्यार पछी जोईए प्रश्न नंबर त्रण, निम्नलिखित प्रश्न के उत्तर एक एक वाक्य में लिखिए। नंबर एक, अंधेरी नगरी में भाजी और खाजा किस भाव से बिकता था। अंधेरी नगरी में भाजी और खाजा दोनों टके सेर भाव बिकता था। नंबर बे, महंत ने नगर की असलियत जानने पर क्या फैसला लिया। महंत ने नगर की असलियत जानकर वहां क्षण भी न रहने का निर्णय लिया। त्यार पछी नंबर त्रण, महंत ने गोवर्धन दास को क्या सलाह दी थी। महंत ने गोवर्धन दास को उस नगर में न रहने की सलाह दी थी जहां टका शेर भाजी और टका शेर खाजा मिलता हो। नंबर चार, कसाई ने भेड़ किस से मोल ली थी। कसाई ने भेड़ एक गडरिये से मोल ली थी। नंबर पांच, राजा फांसी चढ़ने को क्यों तैयार हो गया। राजा फांसी चढ़ने को तैयार हो गया क्योंकि महंत ने कहा था कि उस शुभ घड़ी में जो मरेगा वह सीधे स्वर्ग जाएगा। नंबर छह, सिपाहियों ने फांसी पर बढ़ाने के लिए गोवर्धन दास को क्यों उपयुक्त समझा। सिपाहियों ने फांसी पर चढ़ाने के लिए गोवर्धन दास को उपयुक्त समझा क्योंकि वह खूब मोटी गर्दन वाला था। नंबर सात, गोवर्धन दास गुरु की बात न मानकर क्यों पछताता है। गोवर्धन दास गुरु की बात न मानकर पछताता है क्योंकि गुरु की आज्ञा न मानने के कारण ही एक दिन सिपाही उसे फांसी पर चढ़ाने के लिए ले जाते हैं। प्रश्न नंबर चार, निम्नलिखित प्रश्नों के उत्तर दो तीन वाक्यों में लिखिए। नंबर एक, नगर और राजा का नाम सुनकर महंत ने क्या कहा। त्यार पछी नंबर बे, कोतवाल फांसी से कैसे बच गया। नंबर त्रण, गोवर्धन दास को अंधेरी नगरी में अंधेर कब दिखाई दिया। अगर जो ये प्रश्न नंबर पांच, निम्नलिखित प्रश्नों के उत्तर पांच छह वाक्यों में लिखिए। नंबर एक, गोवर्धन दास ने खुश होकर अंधेरी नगरी में ही रहने का फैसला क्यों लिया। नंबर बे, बकरी की मौत के लिए किस किस को अपराधी बहराया गया। राजा ने किसे किसे और क्यों फांसी चढ़ाने का फैसला किया। नंबर त्रण, गोवर्धन दास पर पछताने की बारी क्यों आई। नंबर चार, महंत गोवर्धन दास की जान बचाने में सफल कैसे हो गए।
नंबर 5 पाठ को अंधेरी नगरी शीर्षक क्यों दिया गया? ત્યાર પછી આગળ જોઈએ વિભાગ 2 વ્યાકરણ આધારિત પ્રશ્ન નંબર 1 નિમ્નલિખિત મહાવરો કે અર્થ દેખકર વાક્ય મે પ્રયોગ કીજીએ નંબર 1 અંધેર હોના અન્યાય હોના વાક્ય બનશે રિશ્વત ખોરી ઇતની હે કે જહાં દેખો વહી અંધેર હે નંબર 2 મોલ લેના દામ દેખકર ખરીદના વાક્ય બનશે મેને 40 રૂપિયે મે આધા કિલો અંગૂર મોલ લીએ નંબર 3 ગોલમાલ હોના ગડબડ હોના વાક્ય બનશે બેંક કે ખાતે મે કુછ ગોલમાલ જરૂર હુઆ હે પ્રશ્ન નંબર 2 નિમ્નલિખિત કહાવતો કે અર્થ સ્પષ્ટ કીજીએ નંબર 1 અંધેરી નગરી ચોપટ રાજા ટકે શેર ભાજી ટકે શેર ખાજા અર્થ થશે મૂર્ખ શાસક કે શાસન મે અન્યાય ઓર અવ્યવસ્થા હોતી હે વહાં ભલે બુરે સબ એક સમાન સમજે જાતે હે નંબર 2 યથા રાજા તથા પ્રજા અર્થ જૈસા રાજા હોતા હે ઠીક વૈસી હી પ્રજા હોતી હે રાજા અગર નીતિમાન હોતા હે તો ઉસકી પ્રજા ભી નીતિપૂર્ણ હોતી હે આગળ જોઈએ પ્રશ્ન નંબર 3 નિમ્નલિખિત શબ્દો કે વિરોધી શબ્દ લખીએ નંબર 1 આનંદ તો શોક નંબર 2 ઉચિત તો અનુચિત નંબર 3 મોટા તો પતલા નંબર 4 નોકર તો સેઠ આગળ જોઈએ પ્રશ્ન નંબર 4 નિમ્નલિખિત શબ્દો કે પર્યાયવાચી શબ્દ લખીએ નંબર 1 કસૂર તો દોષ નાહક તો વ્યર્થ હિજ્જત તો દલીલ મૂર્ખ તો નાસમજ આફત તો મુશ્કેલ પ્રાર્થના તો બિનતી દશા તો સ્થિતિ સબબ તો કારણ આગળ જોઈએ પ્રશ્ન નંબર 5 નિમ્નલિખિત શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ લખીએ નંબર 1 ન્યાય માંગને વાલા ફરિયાદી નંબર 2 મટકા મુખિયા મહંત નંબર 3 તરકારી બેચને વાલી સ્ત્રી કુંજડિયન નંબર 4 ચમડે કી ખાલ કા બડા થેલા મશક નંબર 5 ભેડ બકરિયા ચરાને વાલા ગડરિયા નંબર 6 મીઠાઈ બનાને વાલા હલવાઈ નંબર 7 મશક મે પાણી ભર કર ઘર ઘર પહોંચાને વાલા ભિસ્તી નંબર 8 નગર કા બડા પોલીસ અફસર કોતીવાલ આગળ જોઈએ પ્રશ્ન નંબર 6 નિમ્નલિખિત પ્રત્યેક વાક્ય મે સે ભાવવાચક સંજ્ઞા પહોંચાન કર લખીએ નંબર 1 અંધેરી નગરી કે લોગો મે આત્મીયતા કા નામો નિશાન ન થા તો અહીં જવાબ આવશે ભાવવાચક સંજ્ઞા આત્મીયતા નંબર 2 લોગ અપની મૂર્ખતા કે કારણ બે મોત મારે જાતે થે તો જવાબ આવશે મૂર્ખતા નંબર 3 યહાં અચ્છે બુરે મે કોઈ અંતર નહીં થા તો જવાબ આવશે અંતર નંબર 4 સહી સમય પર શિષ્યકો ગુરુજી કા સ્મરણ હો આયા તો જવાબ આવશે સ્મરણ આગળ જોઈએ પ્રશ્ન નંબર 7 નિમ્નલિખિત પ્રત્યેક વાક્ય મે સે વિશેષણ પહોંચાન કર લખીએ નંબર 1 ગુરુ શિષ્યકો અંતિમ ઉપદેશ દેને કે લીએ કુછ દેર દૂર લે ગયે તો વિશેષણ અંતિમ નંબર 2 બાજાર મે ભાજી ઓર મીઠાઈ આદિ સભી ચીજે એક હી ભાવ સે બિક રહી થી તો તેમાં વિશેષણ સભી નંબર 3 એક દિન મહંત ઓર ઉનકે દો શિષ્ય અંધેરી નગરી મે આ પહોંચે તો જવાબ આવશે અંધેરી વિશેષણ નંબર 4 વહાં મૂર્ખ રાજા કા રાજ્ય ચલતા થા તો જવાબ આવશે મૂર્ખ વિશેષણ તો ફરી મળીશું આપણે ધોરણ 9ના હિન્દી વિષયના ગાલા સ્વાધ્યાયપોથીના પાઠ નંબર 19ના સંપૂર્ણ સોલ્યુશન સાથે આપણી આ ચેનલને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં આ ગાલા સ્વાધ્યાયપોથીના બધા જ પાઠના વિડીયો વોટ્સએપમાં પ્રાપ્ત કરવા માટે આપણા વોટ્સએપ ગ્રુપમાં જરૂરથી જોડાઈ જજો જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે